વિદ્યાર્થી મિત્રો, નવા સત્રની શરૂઆત કરીએ. લેસન 6થી અંગ્રેજીમાં સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. સાઉન્ડ્સ એટલે અવાજો, એનિમલ્સ એટલે પ્રાણીઓ અને બર્ડ્સ એટલે પક્ષીઓ. પ્રાણી અને પક્ષીઓના સ્પેલિંગો તમે આગળના લેસનમાં શીખી જ ગયા છો. તમે બધાને ઓળખો છો અને બધા સ્પેલિંગ પણ મોઢે જ છે. હવે જે સ્પેલિંગ છે એમના અવાજોના ને એ તમારે મોઢે નથી કરવાના. ફરીથી કહું છું, એ તમારે મોઢે નથી કરવાના. આ લેસન ટીચર સૌથી છેલ્લે 11મું લેસન પતાવીને પછી શીખવવાના છે. પણ હમણાં કેમ લઉં છું, દર લેસન શીખવવા આગળ હું દર વખતે તમારી પાસે આ બોલાવીશ, હું બોલીશ ને તમે બોલશો. આમ બોલતા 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 આપણને સ્પેલિંગ પણ યાદ રહી જશે અને એના અવાજોના નામ પણ, એટલે કેવી રીતે અવાજ કરે છે એ પણ યાદ રહી જશે. ચાલો બોલીએ. એ ડોગ બાર્ક્સ. A dog barks. બાવ વાવ. Bow wow. બાર્ક એટલે ભસવું. Bark એટલે ભસવું. અહીંયા બાર્ક છે ને અહીંયા બાર્ક્સ છે, એસ લાગેલો છે એટલે બાર્ક્સ બોલશું, બાર્ક્સ. હા, એકવાર નથી ભસતો. ડોગ ઘણીવાર ભસે, ભૌ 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 ભૌ, એને ભસવું કહેવાય. ઘણીવાર ભસવું એને બાર્ક્સ બોલાશે. હા, બાર્ક એટલે એક જ ભસવાનો અવાજ, જ્યારે બાર્ક્સ એટલે વધારે વાર. હા, બધાની પાછળ એસ લાગેલો છે ને આપણે સ બોલશું છેલ્લે. એ કેટ મ્યુઝ. A cat mews. મ્યાઉ. Meow. મ્યુ Mew. મ્યાઉ મ્યાઉ કરવું. Meow meow કરવું. અંગ્રેજીમાં મ્યુ બોલે છે, એના પછી ડેશ કરીને ગુજરાતી લખેલું છે. એનો અર્થ મ્યાઉ મ્યાઉ કરવું. એ કાવ મૂઝ. A cow moves. મૂ. Moo. મૂ એટલે ભાંભરવું. Moo એટલે ભાંભરવું. એ શીપ બ્લિટ્સ. A sheep bleats. બા બા. Baa baa. બ્લિટ એટલે બે બે કરવું. Bleat એટલે બે બે કરવું. એ પિગ ગ્રન્ટ્સ. A pig grunts. ઓઈક ઓઈક. Oink oink. ગ્રન્ટ ગરકવું. Grunt એટલે ગરકવું. એ ડોંકી બ્રેઝ. A donkey brays. હી હાવ. Hee haw. બ્રે એટલે ભૂકવું. Bray એટલે ભૂકવું. એ ક્રો કાઉસ. A crow cows. કાવ કાવ. Cow cow. ક્રો કાવ એટલે કાકા કરવું. Crow એટલે કાકા કરવું. એ કોક ક્રોઝ. A cock crows. કોક એ ડુડલ ડુ. Cock a doodle doo. આ શબ્દ યાદ રાખજો. કોક એટલે કૂકડો જ, ડુડલ ડુ. હા, એ કોક ક્રોઝ. A cock crows. કોક અ ડુડલ ડુ. Cock a doodle doo. ક્રો Crow. કુકડી કૂક કરવું. કુકડે કૂક કરવું. એ ડક ક્વેક્સ. A duck quacks. ક્વેક ક્વેક. Quack quack. ક્વેક એટલે બતકનો અવાજ. Quack એટલે બટકનો અવાજ. એ હેન ક્લક્સ. A hen clucks. ક્લક ક્લક. Cluck cluck. ક્લક એટલે મરઘીનો અવાજ. Cluck એટલે મરઘીનો અવાજ. એ ડવ કૂઝ. A dove coos. કૂ Coo. એટલે ઘૂ ઘૂ કરવું. Goo goo કરવું. એ લાયન રોર્સ. A lion roars. રોર્સ એટલે ગર્જના કરવી. Roars એટલે ગર્જના કરવી. એ હોર્સ નીઝ. A horse sneeze. નીઝ ની એટલે હણહણવું. ની એટલે હણહણવું. એ એલિફન્ટ ટ્રમ્પેટ્સ. A elephant trumpets. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. Trumpet એટલે હાથીનો અવાજ. એ ગોટ બ્લિટ્સ. A goat bleats. બ્લિટ એટલે બે બે કરવું. Bleat એટલે બે બે કરવું.
આ ટીચરે એકવાર વંચાવ્યું, તમારે 2 વાર વિડીયો ખોલીને 2 વાર બોલવાનું છે. તમારી ચોપડીમાં જોઈને બોલવાનું છે, વિડીયોમાં જોઈને નહીં. કારણ કે આની અંદર સ્પેલિંગ તમારા મગજમાં ઘૂસશે નહીં, નાના દેખાશે ને ચોપડીમાં વ્યવસ્થિત ચોખ્ખું દેખાશે. હા, હવે ચાલો પ્રકરણ 6 શીખીશું. 6 બોલી લીધું, 7 શીખીશું. પ્રકરણ 7 છે A and N. A and AND, એન્ડ એટલે અને, N. હવે આ A અને Nનો પ્રયોગ ક્યાં ને કેવી રીતે કરવાનો, કયા શબ્દો સામે, એ આપણે શીખવાનું છે. અહીંયા વાંચીને તમને કશું નહીં સમજ પડશે, તમે અહીં જ જોજો. અહીંયા અમુક ચિત્ર આપ્યા છે, અહીં પણ અમુક ચિત્રો આપેલા છે. આ ચિત્રોની સામે, આ બાજુના ચિત્રો સામે A લખ્યા છે ને આ બાજુના ચિત્રની સામે N લખ્યા છે. કેમ N લખ્યા છે એ ભણીશું. પહેલાં આપણે આ ચિત્રનો વાંચીશું. A બોલ, A ball, A hen, A hen, A pen, A pen, A duck, A duck, A cap. A cap, હવે આ બાજુ જોજો. An apple, An apple, an egg, An egg, an ink pot, An ink pot, an owl, An owl, an umbrella. An umbrella. હવે આ જે શબ્દો છે એ જોજો, અને આ બાજુના જે શબ્દો આપ્યા છે, એપલ, ટીચર લીટી દોરે છે, એગ, ઇંક પોટ, આઉલ, અમ્બ્રેલા. આની અંદર જુદું શું છે? આ શબ્દોની આગળ એ લખેલો છે અંગ્રેજીમાં, અને આ શબ્દોની આગળ એન લખેલો છે, ANN. આના ઉચ્ચારણ શું છે? એન, એન. અને આનું ઉચ્ચારણ છે એ. બરાબર છે? અહીંયા એ લખ્યો છે ને અહીંયા એન લખ્યો છે. કેમ અહીંયા ANN લખ્યું છે એ સમજીએ. આ જેટલા શબ્દો આ બાજુ છે, જમણી બાજુ, એની શરૂઆતનો અક્ષર જોજો. તમે જોશો એટલે તરત જ મગજમાં લાઈટ થશે. એ, એગનો શરૂઆતનો પહેલો અક્ષર છે ઈ, ઇંક પોટનો શરૂઆતનો પહેલો અક્ષર છે આઈ, આઉલનો પહેલો અક્ષર છે ઓ, અમ્બ્રેલાનો પહેલો અક્ષર છે યુ. A, E, I, O, U. આપણે ક્યાં ભણી ગયા છે? યાદ આવે છે તમને? A, E, I, O, U આપણે ક્યાં ભણી ગયા છે? કંઈક યાદ આવે છે? હા, પાનું નંબર 7. ક્યાં છે? પાનું નંબર 7ની ઉપર ખાલી જગ્યા AEIOUથી તમે ભરેલી છે. જો આ સ્પેલિંગોની ખાલી જગ્યા AEIOUથી તમે ભરી છે. આ પ્રશ્ન પરીક્ષામાં આવી ગયો છે, પહેલી પરીક્ષામાં. બરાબર? બધાને યાદ આવ્યો? ત્યારે ટીચરે સમજાવેલું આ AEIOU એ વોવેલ્સ છે. વોવેલ્સ એટલે સ્વર, વોવેલ્સ એટલે સ્વર. જે સ્વરો AEIOU, હા, આ વોવેલ્સથી જે સ્પેલિંગોની શરૂઆત થાય, બરાબર સાંભળજો, AEIOU આ વોવેલ્સથી જે સ્પેલિંગોની શરૂઆત થાય એ સ્પેલિંગની આગળ એન આવે. ચાલો જોઈએ. હા, વોવેલ્સ શું છે? અહીંયા પણ લખેલા છે, ટીચર લીટી દોરે છે. AEIOU આ વોવેલ્સ છે, અંગ્રેજી સ્વરો. 5 સ્વરો છે અંગ્રેજી. આ અંગ્રેજી સ્વરોથી બનતા સ્પેલિંગો. આ એથી બન્યો એપલ. આ ઈથી બન્યો એગ, ઈથી શરૂઆત થઈ. આઈથી શરૂઆત થઈ. ઓથી શરૂઆત થઈ. યુથી શરૂઆત થઈ. AEIOU ફરી અહીંયા લખું છું.
E-I-O-U. બરાબર. આ A-E-I-O-Uથી જે સ્પેલિંગની શરૂઆત થાય, શું થાય? શરૂઆત થાય એ સ્પેલિંગની આગળ એન લખાય. શું લખાય? એન લખાય. ANN. મગજમાં જાય છે? ધીમે રહીને ફરી સમજો. A-E-I-O-U આ વોવેલ્સથી જે સ્પેલિંગોની શરૂઆત થાય, વચ્ચે આવે એમ નથી બોલ્યું. અહીંયા વચ્ચે છે, અહીંયા વચ્ચે છે ઈ, અહીંયા યુ વચ્ચે છે, અહીંયા એ વચ્ચે છે. વચ્ચે નથી બોલતા ટીચર. સ્પેલિંગની શરૂઆત થાય એમ બોલું છું. જે સ્પેલિંગની શરૂઆત A-E-I-O-Uથી થાય એ સ્પેલિંગની આગળ AN આર્ટિકલ લાગે. આને શું કહેવાશે? આર્ટિકલ એન. શું બોલાશે? આર્ટિકલ એન. ને આને શું બોલાશે? આર્ટિકલ એ. શું બોલાશે આને? આર્ટિકલ એ. હવે આર્ટિકલ શું છે એ હમણાં સમજવાની જરૂરત નથી. તમારે ફક્ત એટલું જ સમજો, નામ મગજમાં આવવું જોઈએ. જ્યારે મેં પાનું નંબર 7 પરની સ્પેલિંગો કરાવી તમારી પાસે, ત્યારે મેં વોવેલ્સ આ શબ્દ તમારા મગજમાં નાખેલો હતો. એ વોવેલ્સ ત્યારે તમે સમજ્યા નહીં, પણ હમણાં એનું મૂલ્ય સમજ પડે છે. કયા પાઠમાં? પાઠ 7માં. પાઠ 7માં એ વોવેલ્સનો ઉપયોગ તમે કરી શકો છો. એ રીતે આ આર્ટિકલ શબ્દ મગજમાં નાખવાનો નથી, ફક્ત સાંભળવાનો છે. જેમ વોવેલ્સ સાંભળેલો એનો ઉપયોગ પછી બરાબર પાકું થઈ જશે તમને આર્ટિકલ શું હોય. હા, હમણાં ફક્ત એટલું જ સમજો. A-E-I-O-Uથી જે શબ્દોની શરૂઆત થાય એ શબ્દોની આગળ આર્ટિકલ એન લાગે, અને જેનો શરૂઆત A-E-I-O-Uથી નથી થતું એ શબ્દોની આગળ એ લાગશે. શું લાગશે? એ. શું લાગશે? એ. બરાબર મગજમાં ગયું? હવે બાજુનું પાનું જોઈએ. જો અહીંયા લખ્યું છે, ચિત્ર સાથે આપેલા નામોની પહેલાં એ કે એન આર્ટિકલ મૂકો. હા, એ કે એન આપણે શું મૂકવાનું છે? એ લખો અથવા તો એન લખો. જે સાચું હોય એ લખો. સાચું કેવી રીતે ઓળખવાનું? તો એન ક્યાં લખાશે? અહીંયાથી એક તીર મૂકી દો અહીંયા ઉપર, અને વોવેલ્સ લખો. એ ચોખ્ખા લખજો. E-I-O-U. એનને જ, કારણ કે એન ક્યાં મૂકવાનું છે? આ 5 અક્ષરથી જે સ્પેલિંગની શરૂઆત થાય ત્યાં આપણે એન લખવાનું. આ 5 અક્ષરથી શરૂઆત નથી થતી એની આગળ આપણે એ લખવાનું. બરાબર? હવે એક એક સ્પેલિંગ બરાબર સમજશું. મારા શબ્દો પર નિયમ સમજશું. TABLE ટેબલ. હવે આની શરૂઆત કયા અક્ષરથી થઈ? ટીથી. શેનાથી થઈ? ટીથી. ટી અહીંયા આવે છે? નથી આવતું. આવે છે? નથી આવતું. એટલે એની સામે શું આવશે? એ. શું આવશે? એ. લખો એ. સ્મોલ એ જ લખવાનો છે, કેપિટલ એ નથી લખવાનો. એ લખાયું? હવે અહીંયા જુઓ. APPLE એપલ. આની શરૂઆત ક્યાંથી થઈ સ્પેલિંગની? એથી. તો એ શું છે? વોવેલ. વોવેલ એ છે. તો વોવેલ્સની સામે શું આવશે? એન આર્ટિકલ. શું આવશે? એન. તો આપણે લખશું એન. ધીમે ધીમે જશે મગજમાં. ટીચરને સાંભળતા રહો, આવડી જશે. હવે છે IRON. આયન. આયનની શરૂઆત ક્યાંથી થઈ? આઈથી. શેનાથી થઈ? આઈ. આઈ ઉપર છે વોવેલ્સમાં? તો છે. જો ટીચરની આંગળી દેખાય છે? છે.
તો છે તો આપણે એની આગળ શું લખશું? ઊંધાવો એન. શું લખશું? એન. લખો ANN. આર્ટિકલ એન. એન વ્યવસ્થિત લખજો. લીટીની બહાર અક્ષર જવો નહીં જોઈએ. એનનું પાંખ્યું લાંબુ થશે તો એચ દેખાશે. એ લાંબુ પણ થવું નહીં જોઈએ. બરાબર? ચાલો હવે ગ્લાસ. GLASS ગ્લાસ. ગ્લાસની શરૂઆત જીથી થાય છે. શેનાથી થાય? જીથી. જી આવે છે વોવેલ્સમાં? નહીં. AEIOUમાં નથી આવતું. તો એની આગળ શું લાગશે? એ. એની આગળ લાગશે એ. અક્ષર સારા લીટીને અડીને. ટીચરની ભૂલ પડે તો ટીચર પણ સુધારે છે, તમારે પણ સુધારવાનું. ખોટું લખવું એના કરતાં સુધારેલું સારું. ચાલો અહીંયા આઉલ. OWL આઉલ. આખી સ્પેલિંગ જોવાની જ જરૂર નથી. અહીંયા AEIOU છે તો ઓ છે. આમાંથી શું છે? ઓ છે. ઓ છે તો અહીંયા શું આવશે? એન. શું આવશે? એન. લખો એન આર્ટિકલ. હવે ફક્ત પહેલો શરૂઆતનો જ અક્ષર જોઈશું, સ્પેલિંગ જોઈશું જ નહીં આની અંદર. હા, પહેલો અક્ષર છે સી. સી આવે છે AEIOUમાં? નહીં. તો શું આવશે? એ. જો નહીં આવતું હોય તો લખવાનું એ, ને આવતું હોય તો લખવાનું એન. આર્ટિકલ એન. હવે ઓ. પહેલો અક્ષર શરૂઆતનો શું છે? ઓ. AEIO. ઓ આવે છે? હા આવે છે. તો શું લખશું? આર્ટિકલ એન. લખો ANN. બહુ જ સહેલું છે, સમજવું જરૂરી છે. હવે પહેલો અક્ષર શું છે? એચ. પહેલો અક્ષર ફક્ત શરૂઆતનો જ અક્ષર જોવાનો છે, બાકીના નહીં. બાકી ભલે ને અંદર એ આવતો, એ આપણે નથી જોવાનું. શરૂઆતમાં એચ છે ને એચ આવે છે, AEIOUમાં નથી આવતો. તો લખી દેવાનું આંખ બંધ કરીને એ. હવે આઈ. શરૂઆતનો અક્ષર આઈ. આઈ આવે છે AEI આવે છે. તો અહીંયા શું લખશું? એન આર્ટિકલ. લખો એન આર્ટિકલ. સી. પહેલાં શરૂઆતનો અક્ષર છે સી. AEIOUમાં નથી આવતો તો લખીએ એ. હવે એરોપ્લેન. એ. શરૂઆતનો અક્ષર છે એ. એ આવે છે AEIOUમાં આવે છે તો લખો એન આર્ટિકલ. જો આવતું હોય તો આર્ટિકલ એન આવે, ને નહીં આવે તો શું આવે? એ. હવે એસ. AEIOUમાં એસ શરૂઆતનો આવે છે? નહીં. તો આવશે એ. બરાબર? એક્સ. એ. એ આવે છે? આવે છે AEIOUમાં. તો લખશું આર્ટિકલ એન. બી. બી આવે છે AEIOUમાં નથી આવતો. તો શું લખશું? આર્ટિકલ એ. ઈ. શરૂઆતનો અક્ષર છે ઈ. ઈ આવે છે AEIOUમાં આવે છે તો કયો આવશે? આર્ટિકલ એન. બરાબર? હા. ઓ. ઓ આવે છે AEIOUમાં યસ આવે છે તો આર્ટિકલ કયો આવશે? એન. એ. શરૂઆતનો અક્ષર છે એ. એ આવે છે યસ આવે છે તો આર્ટિકલ કયો આવશે? એન. ઈ આવે છે AEIOUમાં આવે છે તો આર્ટિકલ આવશે એન. પી આવે છે, શરૂઆતનો પી આવે છે AEIOUમાં નથી આવતો. નથી આવતો તો આર્ટિકલ એ જ આવશે, ફક્ત એ. ઈ. ઈ આવે છે AEIOUમાં ઈ આવે છે તો આર્ટિકલ આવશે એન. જે અક્ષરની શરૂઆત
વોવેલ્સ AEIOUથી થાય એની આગળ એન આર્ટિકલ લાગે. હા, મગજમાં ફિટ થાય છે, ધીમે ધીમે આવડશે. ઘણી પ્રેક્ટિસ લેશું આપણે. હવે આ સ્પેલિંગની શરૂઆત પીથી થાય છે. તો પીમાં આવે છે AEIOU નથી આવતો, તો અહીંયા આવશે ફક્ત એ. અહીંયા છે ઈ, શરૂઆતનો અક્ષર શું છે? ઈ. ઈ આવે છે વોવેલ્સમાં, AEIOU, એ ઈ આવે છે, તો શું આવશે? આર્ટિકલ એન. બરાબર. હવે જીપ, જે, શરૂઆતનો અક્ષર જે છે, જે આવે છે AEIOUમાં નથી આવતો, તો શું આવશે? ફક્ત એ. બરાબર. હવે અહીંયા એ છે, એ આવે છે AEIOUમાં, યસ આવે છે, તો આર્ટિકલ કયો આવશે? એન. હવે અમ્બ્રેલા, અમ્બ્રેલાનો યુ આવે છે, જો ઉપર AEIOU, યસ યુ છે, યુ છે, તો આર્ટિકલ કયો આવશે? એન. કયો આવશે? એન. થોડું થોડું સમજ પડતી થઈ ગઈ છે. હવે આય છે કે નહીં? તમે ઉપર જોઈને કહો મને. છે? હા છે. હા છે, તો આપણે કયો આર્ટિકલ લખશું? એન. એન. વેરી ગુડ. હવે કે છે ઉપર AEIOUમાં નથી, તો શું લખશું? ફક્ત એ. સમજ પડી ગઈ. બી છે ઉપર નથી, શરૂઆતનો જ અક્ષર જોજો, પાછળની કોઈ સ્પેલિંગ જોવાની પણ નથી ને મોઢે કરવાની પણ નથી. હા, શરૂઆતનો અક્ષર નથી, તો શું આવશે અહીંયા? ફક્ત એ. બરાબર. હવે મગજમાં આપણા શું કહ્યું? આ એન આર્ટિકલ અહીંયા આ ખાલી જગ્યા લખું છું. હા, એથી બનતા શબ્દો, ઈથી બનતા શરૂઆત થતા શબ્દો, સ્પેલિંગો, આઈથી શરૂઆત થતા સ્પેલિંગો, ઓથી શરૂઆત થતા સ્પેલિંગો અને યુથી શરૂઆત થતા સ્પેલિંગોની સામે શું આવે? એન આર્ટિકલ. ફક્ત શરૂઆત જ થવી જોઈએ આટલાથી, તો એનાથી એની આગળ આવે એન આર્ટિકલ. અને આ સિવાયના કોઈ પણ આલ્ફાબેટ હોય, BCDEFGZ PRP, ગમે તે હોય, હા, ગમે તે સ્પેલિંગ હોય, એની આગળ એ આવે, એની આગળ એ આવે. અને આ 5 વોવેલ્સથી બનતા સ્પેલિંગોની સામે એન આર્ટિકલ આવે. ફક્ત એન આર્ટિકલ જ મગજમાં રાખો, આટલું આવડી ગયું તો બાકીનું આવડી જ જશે. ઓકે.